કાચલાના લાડવા, પાકના લાડવા પણ કહી શકાય, બરાબર. તો એમાં આપણે 250 ગ્રામ ગોળ લીધો છે, પછી 250 ગ્રામ સાકર લીધી છે, એને આપણે ખાંડવાની તૈયારી ચાલુ છે. 250 ગ્રામ સાકર લેવાની. જુઓ, શ્રી ગણેશનું કાટલું. તો આ આપણે કાટલાના લાડવા બનાવવા માટે આપણે આનો જોઈતા પ્રમાણમાં ઉપયોગ કરશું, બરાબર. આશરે 500 ગ્રામ જેટલું છે, પણ આપણે આમાં જેટલું જોશે એટલું લેશું. પછી 500 ગ્રામ લોટ લીધો છે, ભાખરીનો આપણે જાડો જે લોટ હોય ને એ લોટ લીધો છે. પછી આ સાકર ખાંડેલી અને આ કાજુ બદામ 150 ગ્રામ જેવા કાજુ બદામ ખાંડી લીધા છે. અને ટોપરાનું ચૂરણ, જે આપણે ઓલું ચૂરણ આવે ને જાડું, એનાથી થોડુંક જાડું છે, જો આવું દરદરું લેવાનું, એનાથી પણ સરસ મજાનો ટેસ્ટ આવે. આમાં આપણે ગુંદગણી પણ તમે નાખી શકો, ગુંદગણીનો પણ અલગ સ્વાદ હોય છે. તો ચાલો, આપણે જે ઓલી બધી વસ્તુ લીધી હતી પાકના લાડવા, કાચલાના લાડવા બનાવવા માટે, એમાં આપણે 500 ગ્રામ જેવું ઘી લીધું છે. તો આપણે પહેલાં એડ કરશું લોટ. લોટને સારી રીતે મિક્સ કરવાનો ઘીમાં. જે આપણે 500 ગ્રામ જેવું ઘી લીધું તો એમાં ઘીને સારી રીતે, ઘી ગરમ થઈ જાય પછી આપણે એમાં લોટ એડ કરવાનો, અને લોટને પણ સારી રીતે પકવી લેવાનો છે. તો જો જે લોટ તમે નાખશો એટલે તમારું ઘી બધું ઓબ્ઝર્વ કરી લેશે. પછી હરવે હરવે એમાંથી જેમ લોટ પાકતો જશે તેમ એમાંથી ઘી છૂટું પડવા લાગશે. આ કાચલાના લાડવાની ખાસિયત છે. આપણો આ લોટ ગરમ થયો એટલે એમાંથી ઘી હવે છૂટું પડવાની તૈયારી છે. જેમ તમે શેકશો ગોલ્ડન બ્રાઉન કલરનો લોટ થઈ જશે એટલે એમાંથી ઘી છૂટું પડવા માંડશે. તો સારી રીતે આપણે એને હલવશું. પાંચેક મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. તો ચાલો આપણે 5 મિનિટ પછી મળીએ. હવે આમાં આપણે જે આપણે 250 ગ્રામ ગોળ લીધો હતો એ આપણો સરસ રીતે લોટ શેકાઈ ગયો છે. તો એમાં હવે આપણે ગોળ એડ કરી દઈશું. એ જ રીતે હરવે હરવે પછી આમાં આપણે સાકર પણ એડ કરીશું. તો સાકર આપણે ખાંડી લીધી છે, તો એ બહુ જરૂર નથી. આ ગોળ થોડોક હાર્ડ છે, તો આપણે એને હલવવો પડશે. આ જ રીતનો ગોળ નાખી અને એને 5 થી 10 મિનિટ હલવવાનું. ગોળ હવે ગરમ થઈ અને મિક્સ થવા લાગ્યો છે. સરસ મજાનો ગોળ આમાં મિક્સ થઈ ગયો છે. હવે આમાં પછી આપણે સાકર એડ કરશું. જો હવે આપણે ગોળ સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે એમાં આપણે સાકર ઉમેરશું. સાકર આપણે ઉમેરી દઈ સારી રીતે. પછી જે આપણે 3 ચમચી કાચલું લીધું હતું એ કાચલું, પછી કાજુ બદામ, ટોપરાનું ખમણ આવશે, જો સરસ મજાના લાડુ બની ગયા છે એકદમ. આ લાડવા ગઈઢાઓને પણ ખાવા માટે બેસ્ટ છે, જેથી કરીને કોઈને દમ હોય, શ્વાસ ચડતો હોય, ઘૂંટણનો દુખાવો હોય, કમરનો દુખાવો હોય, એના માટે આ ગઈઢા માટે બેસ્ટ લાડવા છે. જો સરસ મજાના આપણા લાડવા વાળવા માટે તૈયાર થઈ ગયું છે રૂમ ટેમ્પરેચરમાંથી. અને સારી રીતે લેવાનું. જો ગરમા ગરમ વાળશો તો આના લાડવા કડક વળશે,
ને ઠેરા પછી વાળશો તો તેના લાડવા એકદમ મોઢામાં નાખ્યા ભેગા જ વેરાઈ જાય તેવા પોચા અને સરસ મજાના બને છે. સરસ મજાનું પાકના લાડવા, કાચલાના લાડવા ભરવા માટે તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એના લાડવા સારી રીતે બોલથી વારી લઈશું. આ રીતના લાડવા બનાવવાના છે. આ બોલમાં લઈ અને દબાવી નાખવાના. પરફેક્ટ તમારા એક સરખા લાડવા બનશે. જો રૂમ ટેમ્પરેચર પર આવી જાય એટલે એને આવી રીતે તમારા આગળ પ્લાસ્ટિકનું હોય તો ઠીક છે. અને આ આપણે જુઓ હાથથી લાડવો વારીને બનાવેલો છે તોય પણ રાતથી નહીં એવું જ બને. બીવા જેવો જો છે ને સરસ મજાના પાકના લાડવા.